જેતપુરના દેવકી ગાલોળ ગામે ઘઉંના ખેતરમાં આગ લાગતા પાકને આગથી બચાવવા જતા 65 વર્ષના આધેડનું મૃત્યુ. દેવકી ગાલોળ ગામે રહેતા ધીરુભાઈ મોહનભાઈ સતાસિયા ઉંમર વર્ષ 65ના વૃદ્ધ ખેડૂતનું તેમના ખેતરના ઘઉંના પાકમાં લાગેલ આગથી મોત નીપજ્યું હતું. આ અંગે ગામના ઉપસરપંચ બ્રિજેશભાઈના જણાવ્યા મુજબ ધીરુબાપાને સંતાનમાં 2 પુત્ર છે અને બંને અમદાવાદમાં રહે છે, જ્યારે ધીરુબાપા અહીં ખેતીકામ કરે છે. આજે સવારે 9:30 વાગ્યાની આસપાસ ગામના કેટલાક મજૂરો બ્રિજેશભાઈને આવીને જણાવેલ કે ધીરુબાપાના ખેતરમાં આગ લાગી છે, જેથી તેઓ કેટલાક ગામના લોકો સાથે ખેતરે જઈને જોતા વાઢેલ ઘઉંના પૂરામાંથી 2-3 ઘઉંના પૂરામાં આગ લાગેલ હાલતમાં સળગતા હતા અને બાકીનો સંપૂર્ણ પાક બળીને ખાક થઈ ગયો હતો. અને આ સળગી ગયેલ પાકની વચ્ચે ધીરુબાપાનું ભળથું થઈ ગયેલ હાલતમાં લાશ પડી હતી, જેથી તરત જ પોલીસને જાણ કરીને લાશને પીએમ માટે સરકારી હોસ્પિટલે લાવવામાં આવી હતી. જ્યારે આગના કારણ વિશે તેઓએ જણાવેલ કે આગ શોર્ટ સર્કિટથી નહીં લાગી હોય, કેમ કે ત્યાં વીજ લાઇનમાં કોઈ નુકસાન નથી અને આગનો બનાવ 9:30 બન્યો ત્યારે પાવર પણ નહોતો. કદાચ બીડીના તણખલો ઉડવાથી આગ લાગી હોવી જોઈએ અને પાકને આગથી બચાવવા જતાં ધીરુબાપાનું દાઝી જવાથી મોત નીપજ્યું હોવાનું જણાવ્યું હતું. આશીષ પાટડીયા, ZSTV જેતપુર.